હાય ગલુડી, કેમ છે? હાય ચમનિયા, મજામાં છું. એટલે દૂર કેમ બેઠી છે? થોડી નજીક આવ. લે બસ બકુ આવી ગઈ. મારે તને એક વાત કહેવી છે. બોલ ને, તારા માટે તો આવી છું હું. હું તને શરમાયા વગર બોલ ને હવે. સાહેબ ઓર્ડર આપો. ઓ સાહેબ ઓર્ડર આપો. એટલે આપું છું, શાંતિ રાખ ને. જાઓ અહીંથી. પણ કેટલી વાર સાહેબ, જલ્દી કરો પછી બધા કસ્ટમરો પાછળ આવે છે. અડધો કલાક થઈ ગયો હોય બેઠા બેઠા. સારું, તું 5 મિનિટ પછી ઓર્ડર આપું. ઝાડુ અહીંથી આવો, મગજ નાખા. હારું જઉં છું, પણ 5 મિનિટ પછી ઓર્ડર આવજો, નકર અહીંથી ધક્કો મારીને બહાર કાઢો. પેલું પહેલી વાર જોઈને થાય ને શું કહેવાય ગલુડી? શું પહેલી વાર થઈ જોઈને શું કહેવાય? પેલો એક છોકરો પહેલી વાર છોડીને જુઓ ને, પછી જે થાય ને શું કહેવાય? મને ખબર ના પડી તું શું કહેવા માંગે. શું હાલે, શું જોવે, શું થાય, જરા હરખીતે બોલ ને. સાહેબ 5 મિનિટ થઈ ગઈ, ઓર્ડર આપો. હવે તો હું ઓર્ડર લીધા વગર નહીં જવાનો. જાહેર 2 બીડી બંડલ લેતો હોય. જાહેર નીકળજો અહીંથી. આ તમારા બાપનો ગલ્લો નહીં, સમજ્યા? કોફી શોપ છે. બીજું કોઈ ઓર્ડર આલો ને કોઈથી નીકળવાનું કર. ચમનિયા મજાક કર્યા વગર એને ઓર્ડર આપી દે ને, બિચારાને શું કામ હેરાન કરે છે. વાહ મેડમ, તમે તો બહુ સમજુ લાગો છો. ચોથી આ વાદરા જેવો મળ્યો તમને. એ ડોફા વધરા જેવું કોને કહી તું? હવે ચમનિયા જવા દે ને, સનમાનો ઓર્ડર આપને. જા 2 કોફી લેતો જાહેર ફટાફટ, અને હવે 10 મિનિટ પહેલાં ના આવતો. મેડમ તમે બોલો, તમારે શું ખાવું છે, શું પીવું છે? હું લેતો આવું ફટાફટ. એટલે તને એક વાર કીધું ખબર નહીં પડતી? ચાલીએ ને ભાઈ, જે ઓર્ડર કરે વધની મગજમારી કરી આવવાની. નકર હટ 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 હટ. બોલો ને મારા મેડમ, શું ખાવું છે તમારે? જલ્દી બોલો, એ વાદરાની વાત ના આવડશે તમે. 2 50 રૂપિયાવાળી કોફી લઈ આવું મેડમ? એ હલકા શનમુનું જે મંગાવી લઈએ ને ભાઈ, હોશિયારી હું ચોધી. જોયું મેડમ, આ તમારો ભાઈ માંગા ચીટા વાત કરે છે. અમે નેના મોણ એટલે માંગા થઈ વાત કરવાની, અમે કોઈ ઇજ્જત જ નહીં. એ ભૂસડી ના તો નીકળવાનું કરજે, ના નકમનો માર ખાય. હું તો તને બહુ સારો માણસ સમજતી હતી, પણ તો આવડા નેના વેટર જેવા બિચારા માણસને હેરાન કરીશ, આવું બોલીશ. તને શરમ નહીં આવતી? એ ગરીબ હતો શું એની ઇજ્જત નહીં? વાહ મેડમ વાહ, તમારા જેવા જ માણસો અમારા વિશે વિચારી, બાકી આ કથેડા જેવા તો કશા કામના નહીં. એટલે તું જઈશી કે માર ખાય? જોઈ મેડમ, હજી ક્યાં માણસ સુધરતો નહીં. મનિયા, હવે એક શબ્દ ના બોલતો. મેં તને આવું નહોતું ધાર્યું. હવે હું તારી ફ્રેન્ડ તો શું, તારા સામે કદી જોઈશ પણ નહીં. ગલુડી, તું આવા માણસની વાતમાં આવી જઈશ એ મેં નહોતું ધાર્યું. જોયું મેડમ, આ મોણા હજી કે મને આવું બોલ કરસ. બોલે શું કરવાનું મારે? ચમનિયા, આજથી તારી મારી ફ્રેન્ડશીપ છૂટી. તું તારા રસ્તા અને હું મારા રસ્તા. સારું, કોઈ નહીં, બોડામ જા. પણ આ ભૂસડીને તો નહીં છોડું હું. જોઈ મેડમ, અમારે જોઈને એના માણસ ઉપર હાથ ઉપાડ્યો. તમે કહો કોના હોના? મનિયા તી તારી હેદ વટાઈ દીધી છે. આજથી તારું મોઢું ના બતાવતું મને. ચાઅહીંથી એકતા કપૂરની સિરિયલની હિરોઈન તારા જેવી જેટલી આવે જેટલી જાય નીકળવાનું કર. હટ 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 હટ. મારા મેડમ, તમે તમારો ફ્રેન્ડ મને બનાવશો? હા, કેમ નહીં? અચ્છા, મને ગેસે પકડતા તું સારો છે. આજથી તું મારો દોસ્ત. ચાલ આપણે બહાર જઈએ. થેન્ક યુ મેડમ, થેન્ક યુ. જતી વખતે એક વાત કહેતો હતો સાહેબ, તમે જે આ બધું શીખ્યા હતા ને, તમે જે સ્કૂલમાં વિદ્યાર્થી હતા ને, એનો પ્રિન્સિપલ હું હતો. જોયું મિત્રો, આવું થાય આપણી સાથે. નસીબમાં ના હોય પોદળું અને ગોડ મારો વધરું.
એટલે હંમેશા સાવચેત રહેવું, સતર્ક રહેવું. ધન્યવાદ. ચલો આપણે બીજા વિડીયોમાં મળીશું. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જોવા બદલ તમારો આભાર.